गुड मॉर्निंग विद्यार्थी मित्रों, આપણો ચેપ્ટર નંબર 2 જે છે એ પૂર્ણ થઈ ગયું છે અને હવે કેટલાક લખાણ સંબંધિત એક્ઝામ્પલ જે છે તેની ચર્ચા કરવા જઈ રહ્યો છું. તો લખાણ સંબંધિત એક્ઝામ્પલ માં વાત કરીએ તો એક્ઝામ્પલ નંબર 2.9 જે છે એની ચર્ચા કરું છું. તો 298 કેલ્વિન તાપમાન રકમ માં છું જોઈને ધ્યાન આપજો, કારણ કે તમને એક વસ્તુને શીખવાડેલી છે કે રકમ પરથી ફોર્મેટ બનાવવું જરૂરી છે. રકમ પરથી જો તમે ફોર્મેટ બનાવી લીધું તો તમારે એક્ઝામ્પલ કેવી રીતે ગણવો, કયા સૂત્રનો ઉપયોગ કરવો એ તમારા માટે ઈઝી થઈ જશે. તો કે 298 કેલ્વિન તાપમાને શુદ્ધ પાણીનું બાષ્પ દબાણ P10, શુદ્ધ પાણીનું બાષ્પ દબાણ P10 દ્રાવ્ય કરવામાં આવ્યો છે. 850 ગ્રામ પાણીમાં દ્રાવ્ય કરવામાં આવ્યો છે ત્યારે બનતા દ્રાવણનું બાષ્પ દબાણ અને બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો તમારે શોધવાનો છે. બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો શોધવાનો છે. તો બેટા તમને એક વસ્તુ ખ્યાલ આવી ગઈ કે બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો શોધવો હોય તો તમારું સૂત્ર જે છે આ સૂત્રનો ઉપયોગ કરવો પડે. P10 - P1 upon P10 = W2 × M1 / M2 × W1 આ સૂત્રનો તમારે ઉપયોગ કરવો પડે. કોના માટે? તો કે બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો શોધવા માટે. તમારી જોડે W2 છે, 50 ગ્રામ યુરિયા, 850 ગ્રામ પાણી છે, M1 M2 તમને શોધતા હવે ઇઝીલી આવડી જાય. તો અહીંયા હું લખી નાખું છું કે M2 જે છે, M2 એટલે યુરિયા, યુરિયાનો અણુભાર છે તમને ખબર છે 60 ગ્રામ પ્રતિ મોલ, અને M1 છે, M1 તમારા જોડે પાણી છે તો પાણીનો અણુભાર થાય 18 ગ્રામ પ્રતિ મોલ. તો બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો જે છે એ સાપેક્ષ ઘટાડાની વાત કરું બેટા તો W2 કેટલા? 50 ગ્રામ. M1 છે 18 ગ્રામ, M2 છે 60 ગ્રામ, ગુણ્યા W1 જે છે કેટલા છે? 850 ગ્રામ. તો તમે આ કિંમત જે છે આ કિંમત નું બેટા તમે સાદું આપશો તો તમને જવાબ જે છે 0.0176 મળશે. તો તમને બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો જે મળ્યો એ કેટલો મળ્યો? 176 mmHg. બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો કેટલો મળ્યો બેટા? 0.0176. આ વસ્તુ શું મળી બેટા? એટલે બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો. બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો મળ્યો. હવે એવી જ રીતે તમારે બેટા તમારે પાણીનું બાષ્પ દબાણ P1 શોધવાનું છે. તો આ જ સૂત્રનો ઉપયોગ કરવાનો છે બેટા તમારે નવું બીજું કોઈ સૂત્ર વાપરવાનું છે નહીં. એટલે P10 - P1 upon P10 = W2 × M1 / M2 × W1 બરાબર. P10 ની કિંમત તમારી જોડે છે 23.8. કેટલી છે? 23.8 માઇનસ P1 / 23.8 W2 × M1 / M2 × W1 જે કિંમતો છે એ કિંમતોનું સાદું હમણાં જ તમે આપ્યું છે અને એનું સાદું કેટલું
કેટલું મળ્યું? એટલે 0.0176 આ જે કિંમત છે આ કિંમતનું સાદું રૂપ તમે હમણાં જ આપ્યું છે કે તેનું સાદું રૂપ તમને મળી ગયું છે 0.0176. તો હવે હું શું કરું છું? p1 ને સૂત્ર કરતા બનાવો. 23.8 - p1 = 0.0176 × 23.8. આ બંને જે છે આ બંનેનો ગુણાકાર કર્યા પછી જે ભી કઈ કિંમત મળે એને આ બાજુ લાવી દો. તો કે 23.8 - p1 છે એ બાજુ લાવી દો +p1. આ પ્લસ કિંમત છે આ બંનેનો ગુણાકાર કરશે એટલે જે કિંમત મળે એને અહીંયા લખવાની માઇનસ થઈ જશે. તો કે 0.0176 × 23.8 નો ગુણાકાર કર્યા બાદ એને ડાબી બાજુ લઈએ તો કિંમત માઇનસ થઈ જશે. ચલો જોઈએ 0.0176 × 23.8 બંનેનો ગુણાકાર કરો તો 0.418 કિંમત મળી બેટા. કેટલી મળી? 0.418. તો અહીંયા લખીએ 0.418. હવે આને આપણે પાંચ ભાગી કરી નાખીએ. તો કે 23.8 માંથી 0.418 ને બાદ કરીએ તો 23.38 જવાબ મળે. તો તમારું પાણી જે છે એ પાણીનું શુદ્ધ પાણીનું એટલે કે શુદ્ધ પાણી બાષ્પ દબાણ હતું 23.8 બરાબર. અહીંયા તમને જવાબ મળ્યો એટલે કે દ્રાવણનું બાષ્પ દબાણ કેટલું મળ્યું બેટા? 23.38 બાષ્પ દબાણ તમને મળે છે. તો આ થઈ ગયો આપણો જવાબ. તો ખ્યાલ આવી ગયો બેટા તમને કેવી રીતે એક્ઝામ્પલ ગણવાનું છે? બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો કહેવામાં આવે. આખા સાધન શોધવાનું હોય દ્રાવણનું બાષ્પ દબાણ શોધવાનું કે પીવન શોધવાના હોય છે. ત્યારબાદ બેટા એક્ઝામ્પલ નંબર 2.10 જે છે એની ચર્ચા કરીશું આપણે. તો એક્ઝામ્પલ નંબર 2.10 ની ચર્ચા કરીએ તો રકમની વાત કરું તો સૌ પ્રથમ 750 mm HG દબાણે પાણીનું ઉત્કલન બિંદુ 99.63 સેલ્સિયસ છે. 500 ગ્રામ પાણીમાં 500 ગ્રામ પાણીમાં કેટલા ગ્રામ સુક્રોઝ ઉમેરવો પડે જેથી કરીને દ્રાવણ જે છે 100 સેલ્સિયસ તાપમાને ઉકળે? બરાબર, જેથી કરીને દ્રાવણ કેટલા સેલ્સિયસ તાપમાને ઉકળે? 100 સેલ્સિયસ તાપમાને ઉકળે છે. તો સૌ પ્રથમ તમને વાત કરું તો W1 આપી દીધા છે પાણી 500 ગ્રામ. કેટલા ગ્રામ સુક્રોઝ ઉમેરવો પડે એટલે W2 તમારે શોધવાના છે. સુક્રોઝનું વજન તમારે શોધવાનું છે. M2 એટલે સુક્રોઝ માટે તમારે 342 ગ્રામ પ્રતિ મોલ કહેવાય. સુક્રોઝ જે છે 342 ગ્રામ પ્રતિ મોલ એનો અણુભાર કહેવાય. KB તમને આપી દીધા છે 0.52. અહીંયા 100 સેલ્સિયસ માંથી 99.63 બાદ કરી નાખવાના એટલે ડેલ્ટા KB મળી જાય. કેલ્વિનમાં ફેરો હોય 273 અહીંયા ઉમેરશો, 273 પેલામાં ઉમેરશો, સરખું થશે બરાબર. તો કે 100 - 99.63 કરી નાખો તો 0.37 કેલ્વિન તમને જવાબ મળે ડેલ્ટા KB. ડેલ્ટા KB કેટલો મળે બેટા? 0.37 ડેલ્ટા KB મળે છે. તો હવે તમારી જોડે સૂત્ર છે ડેલ્ટા ટીબી નું. ડેલ્ટા ટીબી ઇઝ ઇક્વલ ટુ KB ઇન્ટુ M. હવે M નું સૂત્ર પણ તમને ખબર છે, W2 × 1000 / M2 × W1, કારણ કે મોલા લીધી છે અને અહીંયા કોણ હોય? ડેલ્ટા ટીબી. હવે તમે કિંમત મૂકી દો તો તમને ઈઝીલી જવાબ મળી જશે. ડેલ્ટા ટીબી ની કિંમત 0.37, KB ની કિંમત
0.52 W2 શોધવાના છે ગુણ્યા 1000 M2 થાય 342 W1 કેટલો છે 500 ગ્રામ 500 ગુણ્યા 2 એટલે 1000 કહેવાય સાદું રૂપ આપવું છે તો સાદું રૂપમાં W2 જે છે એને સૂત્ર કરતા બનાવી દો 0.37 ગુણ્યા 342 0.37 ગુણ્યા 342 બરાબર 0.52 ગુણ્યા 2 નીચે આવે તો કે 0.52 ગુણ્યા 2 આનું સાદું આપી દો તો સાદું આપતા તમને વજન જે મળશે 121.7 ગ્રામ સુક્રોઝ મળે છે કેટલા ગ્રામ 121.7 ગ્રામ તમે સુક્રોઝને ઓગાળો તો એ તાપમાને એટલે કે 100 સેલ્સિયસ તાપમાને ઉકળવાની શરૂઆત કરે એટલે આટલા ગ્રામ તમારે સુક્રોઝ ઉમેરવો પડે છે તો બંને એક્ઝામ્પલમાં તમને ખ્યાલ આવી ગયો હશે એક્ઝામ્પલ નંબર 2.9 અને 2.10 ગણ્યા બાદ આપણે એક્ઝામ્પલ નંબર 11 અને 12 જોવાના છે મિત્રો તો એક્ઝામ્પલ નંબર 2.11 ની વાત કરીએ તો કે 75 ગ્રામ એસિટિક એસિડમાં 75 ગ્રામ એસિટિક એસિડમાં 75 ગ્રામ તમારું W1 થયું 75 ગ્રામ તમારું શું થયું એટલે W1 તો કે 75 ગ્રામ એસિટિક એસિડમાં ઉમેરવા પડતા એસ્કોર્બિક એસિડ વિટામિન સી નું દળ શોધો એટલે કે તમારે દ્રાવ્ય પદાર્થ જે છે W2 એનું દળ શોધવાનું છે વિટામિન સી જેનું સૂત્ર આપી દીધું છે C6H8O6 જેનો અણુભાર શોધવાનો થાય તો કે એનો અણુભાર કેટલો થાય તો કે 176 ગ્રામ પ્રતિ મોલ થાય બેટા કેટલો થાય 176 ગ્રામ પ્રતિ મોલ ગણીએ 12 6 72 72 ને 8 80 બરાબર અને 16 6 96 96 પ્લસ 80 એટલે 176 ગ્રામ પ્રતિ મોલ એસ્કોર્બિક એસિડ નો અણુભાર થાય છે આ એસ્કોર્બિક એસિડ એટલે કે વિટામિન સી નું સૂત્ર છે તો તેના ગલન બિંદુમાં 1.5 સેલ્સિયસ નો ઘટાડો કરી શકાય છે એટલે ડેલ્ટા ટીએફ બેટા તમને આપી દીધા છે ડેલ્ટા ટીએફ તમને આપી દીધા છે 1.5 કેલ્વિન કેટલા આપ્યા છે 1.5 કેલ્વિન કેએફ માં આપી દીધો છે 3.9 કેલ્વિન કિલોગ્રામ પર મોલ તો હવે આપણી જોડે જે સૂત્ર છે એ સૂત્રનો ઉપયોગ કરીએ કયું સૂત્ર છે કે ડેલ્ટા ટીએફ ઇઝ ઇક્વલ ટુ કેએફ ઇનટુ W2 ગુણ્યા 1000 M2 ગુણ્યા W1 કિંમતો મૂકી દઈએ ડેલ્ટા ટીએફ ની કિંમત કેટલી તો કે 1.5 કેએફ ની કિંમત કેટલી તો કે 3.9 છે W2 શોધવાના છે 1000 M2 176 છે W1 કેટલા છે તો કે 75 W2 ને સૂત્ર કરતા બનાવી દેવાના બેટા W2 ને શું બનાવી દેવાના સૂત્ર કરતા W2 ને સૂત્ર કરતા બનાવીએ તો આપણી વેલ્યુ કઈ રીતે બને તો કે 1.5 ગુણ્યા 176 ગુણ્યા 75 1.5 ગુણ્યા 176 ગુણ્યા 75 ભાગ્યા 3.9 ગુણ્યા 1000 તો હવે આનું તમે સાદું આપી દો બેટા આનું સાદું આપતા તમને એસ્કોર્બિક એસિડ નું વજન 5.08 ગ્રામ મળે એસ્કોર્બિક એસિડ નું વજન કેટલું મળી ગયું બેટા 5.08 ગ્રામ મળી જાય તો તમને મેં એક વસ્તુ પહેલેથી શીખવાડેલી છે કે તમારે રકમ પરથી ફોર્મેટ બનાવવાનું જ જો રકમ પરથી ફોર્મેટ બનાવતા આવડી જશે તો તમને એટલો ખ્યાલ આવી જશે કે તમારે શોધવાનું શું છે અને જો તમને એ ખબર પડી ગઈ કે શું શોધવાનું છે અને રકમ પરથી ફોર્મેટ બનાવી દીધું તો તમને એ પણ ખબર પડી જાય કે કયા સૂત્રનો ઉપયોગ કરવાનો છે તો આવી જ રીતે એક્ઝામ્પલ નંબર 2.12 માં ગણીશું
एक्साम्पल नंबर 2.12 की बात करवामां आवे तो 37 सेल्सियस तापमान केल्विन में फेरवीए तो 37 + 272 એટલે 310 કેલ્વિન થઈ જશે કારણ કે 37 સેલ્સિયસ તાપમાન આપી દીધું છે અને અહીંયા શું કીધું બેટા 1.5 નો ઘટાડો કરી શકે એટલે ડેલ્ટા ટીએફ માટેની વાત હતી કોની વાત હતી ડેલ્ટા ટીએફ માટેની વાત હતી 450 એમએલ પાણીમાં એટલે કદ આપી દીધું છે 450 એમએલ પાણી 450 एमएल पानी 185,000 मोलर तो એટલે કે અણુ પર આપી દીધો છે 185,000 આ અણુ પર આપી દીધો છે ગ્રામ પ્રતિ મોલ ધરાવતા એક પોલિમરના 1 ગ્રામ ને ઉમેરીને બનાવેલા દ્રાવણનું અભિસરણ દબાણ શોધો એટલે 1 ગ્રામ તમારો દ્રાવ્ય પદાર્થ છે દ્રાવ્ય પદાર્થનું વજન કેટલું 1 ગ્રામ એને ઉમેરીને બનાવેલા દ્રાવણનું અભિસરણ દબાણ પાઇ શોધવાનું છે આની કિંમત તમને આપી દીધી છે તો હવે અભિસરણ દબાણ પાઇ શોધવાનું હોય તો પાઇ નું સૂત્ર તમને આવડે છે પાઇ ઇઝ ઇક્વલ ટુ ડબલ્યુ આરટી ડબલ્યુઆરટી ભાગ્યા એમબી ડબલ્યુ ની કિંમત 1 ગ્રામ આર ની કિંમત છે 8.314 ગુણ્યા 10 ની 3 એટલે 1000 કહેવાય 10 ની 3 એટલે શું કહેવાય બેટા 1000 કહેવાય 8.314 ગુણ્યા 10 ની 3 એટલે 1000 કહી દીધું ટી એટલે તાપમાન તાપમાન કેટલું છે 310 કેલ્વિન એલ એટલે અણુભાર અણુભાર કેટલો છે 1,85,000 ગુણ્યા કદ હવે મેં તમને કીધેલું છે કે અભિસરણ તમારું હોય કદ તમારું હંમેશા લીટરમાં હોય કદ હંમેશા તમારું શેમાં હોય લીટરમાં અને આ શેમાં છે એમએલમાં તો એમએલમાંથી લીટરમાં જવું છે એકમમાંથી મોટા એકમમાં જવું છે તો ભાગવા પડે 450 ને 1000 વડે ભાગી નાખો એટલે 0.450 લીટર થઈ જાય તો અહીંયા તમારું કદ કેટલું થયું 0.450 લીટર બરાબર કારણ કે અભિસરણની અંદર અભિસરણ દબાણ શોધવા માટે કદ હંમેશા લીટરમાં જોઈએ અને આ એમએલમાં એટલે 1000 વડે ભાગી નાખો 0.450 હવે આ બધા તમે સાદું આપી દો બેટા હવે આ બધા નું સાદું આપી દઈએ તો આપણને જવાબ શું મળે ચેક કરવાનો 3 0 તો પહેલા કેન્સલ થઈ ગયા હવે સાદું રૂપ આપી દઈએ એટલે આપણને ખબર પડી જાય કે જવાબ શું આવે છે 8.314 ગુણ્યા 310 ભાગ્યા 185 ભાગ્યા 0.450 તો 30.95 જવાબ આવે કેટલો જવાબ આવે બેટા 30.95 તો અભિસરણ દબાણ જે છે તમને 30.95 પાસ્કલ મળે કેમ પાસ્કલ લખ્યું કારણ કે આર ની કિંમત તમે ધ્યાનથી જુઓ આર ની કિંમતમાં દબાણનો એકમ છે પાસ્કલ બરાબર એટલે આ તમારું અભિસરણ દબાણ જે છે 30.95 પાસ્કલ મળે છે તો તમને